माँ भगवती आज नागलना नेशमा बे दिवस थे आपणे महासम्मेलन निमित्ते माताजीना भगवतीना गुणगान गावा माटे अहीं आवी छीं। आप जाणो छो कि चारण तत्व शुं छे, चारणनुं कर्तव्य शुं छे, चारण समाजमां इतर समाजमां केटलो पूजनीक छे एनी बे दिवસથી આ વાતો થાય છે અને ચારણ જ્ઞાતિના વિકાસની પણ આ વાતો થાય છે। પણ પિંગલસી પાદાભાઈ નરેલા ભાવનગર રાજકવિ એમ લખે चारण पिंगल शास्त्र पढ़े अरु चारण बोल अडोल संपूर्ण समर्पण नी वातो करनार जे ज्ञाति छे, जे प्रकृति ने खोले जीवनारी आ ज्ञाति छे। आप जो विचार छो तो आपने खबर छे आ जगत मा आ विशाल विज्ञान युग मा પણ પ્રકૃતિને જો કોઈ લાડ લડાવતું હોય કોણ આપે ભાઈ આપણને? વડલાઈ કેદી મન્યોડર કર્યા હે, કોયલના કાગડાના વનસ્પતિના નદીઓના ઘણા ગીતો ગાયા કોણે? ઘણીવાર આપણને એમ કહે છે કે ભાઈ તમે ચારણો એમ કે બહુ વ્યક્તિ પ્રશંસા કરો, વ્યક્તિ પ્રશંસા અમે નથી કરતા, વ્યક્તિમાં પડેલા ગુણની પ્રશંસા કરીએ છીએ। એમાં પડેલો જે ગુણ છે, જે દાતારીનો, ભક્તિનો, સમર્પણનો, સુરવીરતાનો, એના અમે ચારણો ઉપાસક છે, વ્યક્તિના નહીં। એ વ્યક્તિ માને કે અમારા વખાણ કરે તો અમે શું કરીએ? હે, પણ આજે તો બહુ વિશાળ જનમેદની આ નાગલ નેહમાં આવ્યા છો, ક્યાંય ક્યાંયથી ચારે છેડેથી એવા વર્તમાન ધારાસભ્ય ભીખાભાઈ જોશી બેન, શ્રી ચંદ્રિકાબેન ચુડાસમા, માજી ધારાસભ્ય દેવાનંદભાઈ સોલંકી જે આપણી જ્ઞાતિના ખૂબ જ પ્રશંસક છે, આ બધા આપણી જ્ઞાતિને માટે ખૂબ હેત રાખે છે, પ્રીત રાખે છે। મારે આપને ગઈકાલે એક અધૂરું પડેલું ગીત કવિ દાન અલગારી તખતદાન રોહડિયા, અદ્ભુત કવિ, એને ઘણા ગીતો લખ્યા, એને તો ન્યા સુધી કીધું છે કે ગાંગલી ઘાચ રાજા ભોજને કે છે ભ
ભાઈડો થાજે ભાઈડો થાજે કે ગાંગલી રાજા એ ભોજને કે છે હવે ભાઈડો થાજે ભાઈડો થાજે દાન લગાડી લખે સાંભળજો હવે કે નામ કમાવા તારે વાપરવા નાણા નામ કમાવા તું તો વાપરે નાણા અને મારે વાવરવા વેણ ઘાચણી રાજા ભોજને કે છે ભાઈડો થાજે ભાઈડો થાજે એ જ નામ કમાવા તું તો વાવરે નાણા અને મારે વાવરવા વેણ ઘાચણ રાજા ભોજને કે છે ભાઈડો થાજે ભાઈડો થાજે અને હવે સાંભળજો કે જ્યાં લગી ઘાચણ એ ગાંગલી રહેશે ત્યાં લગી જ રાજા ભોજ ઘાચણ રાજા એ ભોજને કે છે ભાઈડો થાજે ભાઈડો એ જ જા લગી એ ઘાચણ ગાંગલી રહેશે અને ત્યાં લગી જ રાજા ભોજ ઘાચણ રાજા ભોજને કે છે ભાઈડો થાજે જેવો ભાઈ દાન અલગારી તખદાન મસ્ત કવિ એની કવિતા ગઈકાલે મારે ગાવી હતી પણ સમયના અભાવે રહી ગઈ દાન લખે છે કે મોજ મારે મોજ મારે બસ મોજ મારે રે જીવે જીવે મોજ મારે મોજ મારે મોજ મારે રે અને પછી પછી અગમ ગોચાર એ જ અલખ દાણી ની ખોજ મારે રે જીવે ખાણી પીણી અને મોજ કરવી વિકૃતિની વાતો દાન અલગારી નથી કરતો હર ભજવું હક બોલવું દોનો બાતા વલ ઈ નર ને ઉતરે ની કદી આઠો ફોર અમલ હર ભજવું હક બોલવું દોનો બાતા વલ એ અંદરથી જે નશો આવે એ મોજની વાત કરે છે ભગત બાપુ એમ કહેતા કે પાંચ વસ્તુ અંદરથી આવે છે ચિત્તની શાંતિ મનની પ્રસન્નતા દિલની દાતારી ગુંબડાની રૂજ અને ટાટિયા ટાવની ટાજ આ બધાય ફુવારા અંદરથી છૂટે છે તમે અખતરો કરજો આપણે માંદા હિંગોળભાઈ એમ કહેતા કે આપણે માંદા એટલે આખી દુનિયા માંદી હિંગોળદાન ભાઈ અતિ પવિત્ર ચારણ આપણે શું એનું જીવન સરળ છે હે એક ચોપા એના માટે બહુ લાગુ પડે કે સરળ સ્વભાવ હિંગોળદાન નરેલા
नमन कुटिलाजी सरल नमन कुटिलाजी यथा लाभ संतोष यथा लाभ संतोष सदाय सरल स्वभाव लाखा भाई ગોરદાન ભાઈ ની સાથે અમે લાખાભાઈ અમે બહુ રહ્યા પ્રવીણદાન બહુ આનંદ અમે એમની પાસેથી બહુ પ્રાપ્ત કર્યું છે અમને બહુ મળ્યું છે મહાનુભાવ એનું જીવતર જ આખો ઉપદેશ હતો ગોરદાન ભાઈ એમ કહેતા કે આપણે માંદા એટલે આખી દુનિયા માંદી લાગે બોલો દુનિયા માંદી હોય દુનિયા તો ટકોરિયા કરતી હોય આપણી દુનિયા આપણી આ તબિયત બગડી ગઈ આખી દુનિયા બગડી ગઈ બોલો રોટલા ખાતા હતો અને ખોડના બટકા ખાતા હું એવું લાગ્યા કરે હે રોટલી ખાતા હતો એટલે પગરખાની હફતરી ન ખાતા હોય એવું લાગ્યા કરે ખીચડી ખાતા હતો એને ગોદડું ન સાવતા હોય એવું લાગ્યા કરે કારણ કે અંદર બગડ્યું એટલે બારે બગડ્યું હે અંદરની દુનિયા શણગારવાની મહાપુરુષોએ વાત કરી છે આ કવિતા દ્વારા શાસ્ત્ર દ્વારા અને ઉપદેશ દ્વારા બહુ સાચી વાત છે એને એટલે તખદાનભાઈ કહે છે દાન અલગારી કે અગમ ગોચર એ જે અલખ ધણીની ખોજ મારે હું રે જીવે જીવે મોજ મારે હું મોજ મારે પેલી કડી સાંભળજો કે કારમીન પાણાન કાળ જા વિંધી અને કૂપળું ફૂટે રે કારમીન પાણાન કાળ જા વિંધી થોડી ઓછી ખીચો તમને લાભ ને અમને લાભ આમાં ઓછી પીવાય તો બે ને લાભ ને હે ઠીક છે તો હવે બીડી તો આપણે નથી પીતા એટલે આપણે ખબર ન હોય ને કે અમારા એક વડીલ હતા એ બીડી પીએ ને એવી ઉધર ચડે એટલે મેં કીધું આ બીડી હળગાવો એમાં ઉધર ચડે મને કે નહીં એ ઉધરની બીડી બિહાડી દે ઝેર ઝેર ને મારે તમને ખબર ન હોય ખરેખર ખરેખર હળગાવે એટલે ઉધર બેહી જાય આવું પછી બીડીની કિંમત તો હું હુકલ પાંદડાનું ભૂંગલું ને ભાઈ હે પણ એની તાકાત તમે જોઈ હાડા તળમણની કાયની બહાર કાઢ્યો હાલ ઉઠ ઉભો થા મોરછા બહાર નીકળ ને મને પી અને મારો આઈ જણ દેવો જણ ગદબની વાં બકરી હેલી જાય માયલો જાય સોનલમાં એમ કહેતા હો બધી જ્ઞાતિ માટે કહેતા પણ એમાં આપણા ચારણો માટે તો ખાસ કહેતા કે ચારણ ને ચારણ નો નશો હોવો જોઈએ પછી કોઈ બીજા નશાની જરૂર નથી આ બહુ નગ્ન સત્ય છે હું ચારણ છું મને ઉજળા કુળમાં મા ભગવતીએ અવતાર આપ્યો છે મારા પરમાત્માએ મને ચારણ કુળમાં અવતાર આપ્યો મને શું ઘટે છે કે મારે કંઈક માથેથી નાખવું પડે હે મને અંદરથી એવી મોજ આવવી જોઈએ કે હું તો ચારણ છું નશો તો અંદરથી આવવો જોઈએ નશો તો હરિ નામનો હોવો જોઈએ હે સોનલમાં તો આઈ નાગભાઈ માના પ્રસંગમાં એમ કહેતા હો રાતો ગંગા જળ્યો હતો હે એની નજર કોઈ દી ચારના નેહડા ઉપર ન હોય તો પછી પાછળથી ઉમેરાયેલા પ્રસંગો છે એ તો ઘોડાનો વાંધો પડ્યો તો નહીં તો આપણે ગઈકાલે વાત થઈ ગઈ હતી પણ ગંગા જળ્યો રા આ સોનલમાં બોર્ડિંગનું જ્યારે ઉદઘાટન હતું ગાંધીગ્રામમાં ત્યારે એમ જાહેરમાં બોલ્યા હતા કે કલિકાળ યુગની માલિપા રાજપૂતો ચારણ ચારણને નેહળે દ્રષ્ટિથી જાતો ન હોય તો ઓલો તો રા ગંગા જળ્યો બાપ ગંગાજળની કાવડીથી નાતો હતો હે ઠીક છે ખેર એ વાતો એક બાજુ રહેવા દો પણ કારમીન પાણાન કાળ જાવીધી અને કૂપલું ફૂટે રે અને આબધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે કારમીન પાણાના કાળજા ચીરી અને કૂપલું ફૂટે તમે જોયું ચિત્ર ક્યારે કુવામાંથી
કારમીન પાણા હોય એમાંથી ઉપડા ફૂટી અને નીકળ્યા હોય એની રચના તો જો દાન અલગારી કે છે. અને આબદરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે તો કરવું શું? તો કે લેર આવે એ લખ લાખ દરિયાની તો લૂંટ તારે હું રે તમે જોજો કોઈ પણ માણસ જમવા બેહે અને જમવા બેહે અને દાળ બગડી શાક બગડ્યું કોક વાર બગડે ભાઈ ઘરમાં કોક વાર ન બગડે બધું સારું ખાય હું કોણ કીધું એ બગડે અને તમને કલ્પના કરો કે ભાઈ આ શાક બગડી ગયું છે ઠીક છે કદાચ નાના છોકરા છે એને કામ કરવા નથી દીધું હોય અથવા તો ગમે એ બન્યું હોય એ વાટકો એક બાજુ સમાધાન કરીને બળદેવભાઈ નરેલા એમ કહેતા એ સમાધાન કરીને એક વાટકો બાજુમાં મૂકી દો અને સંભારોનો રોટલો ખાઓ અને જો તમને અમૃતનો ઓટકાર ના આવે તો હું ચારણ મટી જાઉં એમ કહેતા એક બાજુ સમાધાન કરીને મૂકી દો ઠીક છે બગડી ગયું શાક દાળ જે કાંઈ હોય મૂકી દો અને સમાધાન જીવનની સાથે સમાધાન કરી અંદરની દુનિયા બગડે નહીં એમ જો તમે સંભારોનો રોટલો ખાઈશો તો તમને અમૃતનો ઓટકાર આવશે પણ દાળ શાકની હારી જો તમે બગડ્યા એટલે બધું બગડ્યું સમજી લેજો એમાં સવાલ જ નથી કોઈ વાત. સ્વામી સચ્ચિદાનંદ સ્વામીની બે વાતો મને ગમે છે એટલે આજ કહું છું આપણો વિદ્વાન વર્ગ છે એટલે સ્વામી સચ્ચિદાનંદ એમ કહે છે કે માણસ ઘરેથી નીકળે ને એટલે થાકે પછી કરોડપતિ થાકે રોડપતિ એ થાકે મજૂરી કરવા જાય એ થાકે ને કરોડપતિ હોય ને એ થાકે થાક ઉતરે ક્યારે ઘેરે આવે એટલે થાક ઉતરી જાય પણ ઘેરે થાકે એનો થાક તો દુનિયામાં ક્યાંય ન આવતો ઘેરે જે માણસ થાક્યો એ પૂરું થઈ ગયું ભાઈઓ દુનિયામાં એક પણ જગ્યા એવી નથી કે જ્યાં એનો થાક ઉતરી શકે એટલે કીધું ગ્રસ્તાશ્રમ શણગારવાની વાત કરી તમારો ગ્રસ્તાશ્રમ શણગારો બસ તમારો પરિવાર તમારું કુટુંબ તમારું જીવતર કેટલી સરસ. અને એક બીજી વાત બહુ સરસ છે તમારા ઘરમાં શાંતિ જો તમને એમ લાગતું હોય કે શાંતિ છે તો આંખું વીંચી અને સચ્ચિદાનંદ સ્વામી એમ કહે છે કે તમે નક્કી કરી લેજો કે તમારા ઘરમાં કોક સ્ત્રી પાત્ર સહન કરે છે ને તે શક્ય નથી શાંતિ હોય છે. સ્ત્રી પાત્ર કા દીકરી સહન કરે છે કા બેન સહન કરે છે કા પત્ની સહન કરે છે અને કા માં સહન કરે છે આ ચાર રૂપ જે શક્તિના કીધા એ સહન કરે છે સૃષ્ટિમાં શાંતિ હોય ને એ શક્તિના ચારણો ઉપાસક છે. આખી રામાયણમાંથી તમે
સીતાજીને લઈ લ્યો, આખા મહાભારતમાંથી તમે દ્રૌપદીને લઈ લ્યો, શેષગાલસાની આખી વાર્તામાંથી તમે ચંગાવતીને લઈ લ્યો, હરિચંદ્રની આખી વાર્તામાંથી તમે તારામતીને લઈ લ્યો, તો એ પુસ્તક નથી પસ્તી થઈ જાય. પુરુષ પામર છે. દિલજીત બોલ્યા હતા ને, દિલજીતભાઈ, રામથી રામવાળા સુધીના દાખલા લેતા આવો તો સ્ત્રીની મર્દાનગીથી જ પુરુષોએ તરવારો ખેંચી છે. કોઈ મર્દની તાકાત નથી તરવારની મૂઠ ઉપર હાથ દે. મને પ્રસંગ ગમે છે, થોડું વિષયાંતર થાય પણ કહું કે રણમેદાનની માલિપા જાતા એક વખતનો ક્ષત્રિ પિતાના પગમાં પડીને એટલું કીધું કે પિતાજી હું રણમેદાન જાઉં છું. શું કામ? મર્દના પાલિયાને જોઈને કવિ દાદ જેવો લાડ લડાવતો હોય, કોઈ મેઘાણી જેવો લાડ લડાવતો હોય, એ પાલિયાને બતભરી હેત કરે છે. હા, અને પાલિયાને કવિ પૂછે છે, પ્રકૃતિની સાથે વાતો કરી છે, શું કહે છે? કે આજ પૂછું એ તને પાલિયા રે મારા દલડા કેરી વાત રે, મારા દલડા કેરી વાત, પાદર માં તું કેમ ખોડાણો, ચલાવી લેજો. નદીમાં પૂર આવ્યું ને, તબલાની જોડી તણાતી જતી હતી, એ તબલાની જોડી બારી કાઢી ભેરા ભોગતે નીકળ્યા. એ વરી ક્યાં કડે બાંધીને શેરી વાળું સજ કરતા છે, ત્યાંથી ઉપાડ્યા પાણી અધરો અધો. હરી ઘીરે આવો ને હરી એને ઘીરે ગયા ને આ વેન માંગ્યા છે. એક નદીમાં પૂર આવ્યું, સાધુ તણાતા હતા, બોલો, ગામના માણસ જોતા હતા નદીની કાંઠે પૂર જોતા હોય ને, ઘેલા એ બાપુ તણાતા જાય, સાધુ તણાતા જાય, બારા કાઢો બારા કાઢો, બીજા કે એની મસ્તીમાં રમવા ગયો રમવા ગયો. એની એની મસ્તીને તમે ન જાણો, તણાઈ ગયા તા હું મસ્તી બોલ. આ દુનિયા છે, એક સાધુને મૌન હતું આખા મહિનાનું, ભાઈ મૌન, એક મૌન ને આમ મહિનામાં ત્રણ ચાર દિવસની વાર હતી ને, એમાં કોઈક બેન જઈને કે બાપુ અમારે ત્યાં પધારો ને એકટાણું કરવા માટે. બેન બિચારી બહુ ભાવિક હતી, પ્રેમી હતી, એટલે સાધુ કીધું કે ભાઈ આવીશ, કીધું કે હું આવીશ જમવા માટે. બેને બહુ પ્રેમથી રસોઈ બનાવી, પણ ભગવાન જાણે હું થયું, કડવા ઝેર તુરિયા સુધારાઈ ગયા, અને થાળી પીરસી અને બાપુ આમ જ્યાં બટકું બોળીને મોઢા મૂક્યું ત્યાં કપાળમાં કડસલ્યું મંડી પડવા, એનું તપ ને મૌન બધું ઊંચું નીચું મીડું થવા. પણ હવે પ્રેમથી બનાવ્યું છે બિચારી, હવે આમાં આપણે એની ક્યાં એમ માન તોડવું, એટલે એમ થયું કે આ કડવું થઈ ગયું પણ હવે આને હું ખાઈ લઉં પેલા અને પછી મિષ્ટાન ખાઉં તો મારું મોઢું સારું થઈ જાય. તો વાટકો ખૂટાડ્યો ને ધબ્બેને હળી કાઢીને પાછું એ વાટકો પીર્યો, એને એમ કે બાપુ ને આજ ભાવે છે બિચારી, આમામ આમામ કરે સાધુ કે રેવા દે મારી મારે વાત, નહીં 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 કરીને ભરી દીધું. અને ભાઈ એ ખૂટાડ્યો માન, પણ ત્રીજો જ્યાં હળી કાઢીને ભરવા ભરવા ત્યાં બાપુ મૌન તોડી નાખ્યો, એ રેવા દે મારી મા રેવા દે, જીભ ગોટો હરી ગઈ, એટલે મૌન તોડી નાખે. આ સમાજ ગમે ત્યારે હો, હા, લોકના આશા કરવી છે, કોઈ નાવતી તરશો નહીં, દો રંગની દુનિયા તણા ધોખા કદી ધરશો નહીં, સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે, શ્રી કૃષ્ણને ભીલના બાણે અમે પોતે હણાવ્યા છે, કલમ ધ્રુજે છે લખતા અમારા પાપ પોથીની,
મહાત્મા સંત મોહન ને અમે પોતે હણાય. કવિ હેત કરે છે, પાળિયાને હેત કરે, પ્રશ્ન કરે છે કેમ ખોડાવો અહીં. હજી તો પાળિયાની વાતો ચાલે છે, પાળિયાના સંશોધન કરવા માટે અમેરિકામાં આવેલા ને એમાં ગામડાના કોઈ ચાર કવિને કીધું કે ભાઈ આ પાળિયાને અમે બતાવો, અમારે સંશોધન કરવું છે. એટલે આમ વગડામાં ફરતા હતા, એમાં ઓલો ખાંભો હોય ને, દડી હોય ને, દડી, એટલે ઓલે મેં બહાર પરદેશના માણસે કીધું એની સાથે ગુજરાતી મને, એમ કે આ પાળિયો છે? તો કે ના ના, એને ખે હોવો ને એટલે અહીં થાય. એટલે આપણે તો આની વાત જ કરીએ છીએ. આજ પૂછું તને પાળિયા, મારા દલડા ઘેરી વાત, પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરથી તું કેમ રંગાણો. પણ કવિએ જે પાળિયાને પ્રશ્ન કર્યો છે ને એને જે જવાબ આપ્યો છે, હે પણ વાર ચડી એ જ વાર ચડી પછી ખાડા ના એ ખેલ ખેલાણા, એથી અમે આઈ ખોડાણા. કવિરાજ, 21-22 વર્ષની મારી ઉંમર હતી અને ધીરજાંગ ઢોલ જેથી વાગ્યો અને તેથી રણમેદાનમાં જાતા મારા પિતાને પગે લાગ્યો, તારા મારા પિતાએ એટલું જ કીધું, બેટા મારું નામ ઉજળું કરીને આવજો. મારી માને પગે લાગ્યો, તારા માએ એટલું કીધું, મારું ધાબણ ઉજળું કરીને આવજે. પણ આમ જ્યાં કાટ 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 પગે ત્યાં ઉતરતો હતો અને મારી બેનના સુપનજીનો ઉતાવળો હેલ્યો ને, ત્યારે મારી બેને એમ કીધું, ભાઈ રણમેદાન જા છો? હા. કે ભગીની ઓળાવે ભાઈને, હેતે શિર ધરીને હાથ, વિજયી પામજે વીર તું સુરાનો કરજે શંગાર. દુશ્મનનો ડાટ વાળી અને માંડવામાં જવતલ હોવા માટે વેલો આવશે, પણ હજી તો રણમેદાનનો પંથ પકડે એ દરમિયાન એની અર્ધાંગના રાજપૂતાણી આવીને આમ ઘોડાની લગામ પકડીશ પહેલી વાર. એટલું કીધું છે, ઠાકોર રણમેદાન જાઓ છો? હા, એ તો મને ખબર છે કે પિતાએ કીધું કે નામ ઉજળું કરી આવજો, માતાએ એમ કીધું ધાબળ ઉજળું કરી આવજો, બેને એમ કીધું કે માંડવામાં જવતલ હોમવા માટે વહેલા આવજો. ઠાકોર હું તારી અર્ધાંગના છું, તારી સાથે પરણીને આવી છું. હું જ્યારે નાની હતી ને, તારી મારી બેનપણી મને એમ કહેતી, તારા હાથ અડવા છે, ચૂડલી પહેર બેન, તારે હું ના પાડતી હતી, મારે નથી પહેરવી. તો કાં તો સૈયર પહેરું ચૂલલો, ઝીણીરી અખિયા લાલ, પછી ઘડી પર સુહાગણ રમતો મારું આખું આખું ન્યાલ. પણ સૈયર પહેરું ચૂડલો, ઝીણીરી અખિયા લાલ, જેથી એવો મર્દ મારી નજરમાં આવશે, તેથી હાથમાં ચૂડલી પહેરીને ચાર મંગલ વર્તાઈ જાય અને રણમેદાનમાં કાયમ આવી જાય, તો મારા જીવનને હું ધન્ય માનીશ. એ આજ હું તને એટલું કહેવા માટે આવી છું, તને બધાએ પાછું આવવાનું કીધું છે, હું તને રણમેદાનમાં મરવાની પણ છૂટ આપું. હે, કા મરજો કા મારજો, પણ પીઠમાં દેજો લગાર, મારી સૈરું મેણા મારશે, આ તો કાયર ઘેરી નાર, માટે કા મરજો કા બીજાને મારજો, પણ પીઠમાં દેજો લગાર. અને એવી વખતે ઠાકોરે એટલું કીધું તું ઘરે કાંઈ ઠકરાણા કેવું, તો હજી એક વાત કરવી, હે કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા સાથી ત્રણ જણા એક હયું કટારી ને હાથ. વિશેષ વાત તો કહા ઠાકોર, માફ કરજો વધારે વાત કરતી હો તો, પણ કંથા રણ મે જાય કે ભાગીન મત લજા, જોળી આવે ત્રબકતી મરદાઉં કેરી મજા. હવે તો હજી એક વાત કરવી છે, શું શું રૂપક બાંધ્યું છે કવિઓએ, હે સમાજને સુરવીરતા સમજાવવાનું, એક વાત કરવી છે. શું? કે મારા શબ્દને કાનમાં રાખી ધીંગાણું કરજો, કંથા રણમે જાય કે ભાગીન મંગાવી શેણ, ભાગીન પાછો આવી તો તું ભા અને હું ભેણ. કંથા રણમે જાય કે
તું ભાગીને મંગાવ છે આ ભાગીને પાછો આવતો ની રૂવાડા સમ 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 બેઠા થઈ ગયા. એવે વખતે ઠાકોર એટલું જ બોલ્યા હતા, ઠકરાણા હવે પછી તો હદ થઈ ગઈ. આ દેશની આરી નારી એમ કે છે, માફ કરજો પુરુષ, મેં તમને આકરા વેણ કીધા, સહન કરવા પડે એવા વેણ કીધા, પણ હાથ જોડીને એક છેલ્લી વાત કરી દો કે હા ઠકરાણા કરી દો, કે તો સાંભળી લ્યો, શીખ રાજરી હોય તો મેં ભી ચલું તુમ સાથ. આના ચારણો ઉપાસક, શીખ રાજરી હોય તો મે ભી ચલું તુમ સાથ, અને દુશ્મન ભી દેખ લે મેરા દો દો હાથ, બબે હાથની ઝપટું દુશ્મન પણ જોઈ લે, પણ મારાથી ઉંબર ઓલંગાઈ ની કારણ શીખ રાજરી હોય તો મે ભી ચલું તુમ, તું રજા દે તો મારાથી ઉંબર ઓલંગાઈ, અહીંથી આગી ખસીશમાં હું આવું અબઘડિયા, મારા સ્વામીના સોગન તણા મને પગ નેવળો પડ્યા, તણાઈ જાય તો પગલું ન ભરે એ શક્તિના આપણે ઉપાસક છે. અને આટલું કીધું અને પછી ઠાકોરે કીધું, ઠકરાણા હવે કાંઈ તો હવે નથી કેવું, તો હવે મારી વાત સાંભળશો તમે? હા બોલો. શું? હું રણમેદાનમાં જાઉં છું, આપ સંભાળી અને રહેજો. તો મારી ચિંતા કરો ઠાકોર, મારી ચિંતા. બીજી વાર કીધું, ઠકરાણા ધ્યાન રાખજો. તો ફિકર કરો માં, હું મારો ધર્મ જાળવીને બેઠી છું. અને ત્રીજી વાર કીધું, ઠકરાણા ધ્યાન રાખજો, એટલે બાઈ બોલી નહીં, મન પકડી લીધું. અને થોડે રાત ગઢમાં જઈ અને દાસીને કીધું, દાસી તો તરવાર ક્યાં, એ તરવાર લઈ લે, મારું મસ્તક ઉતારી થાલમાં મૂકી રણમેદાનમાં જતા રજપૂતને દઈ દે, એનો જીવ મારામાં છે, ધીંગાણો હું કરશે. અને આ મસ્તક તરવાર લીધી અને મસ્તક ઉતારી થાલમાં મૂકી કપડું ઢાંકી અને દાસીએ કીધું કે લ્યો ઠાકોર ઠકરાણાની ભેટ. આમ કપડું ઊંચું કર્યું ચંદાવતી અને હાડા હાડી રાણી અને મસ્તક જોયું અને એની ચોટલાની ડોકમાં ગાંઠ વાળી અને જે મરદ રણમેદાન ચડ્યો છે એ ઘોડલી હજી તો રણમેદાનનો પંથ પકડે ગામના ચોકમાંથી હજી પાદર આવે એ પહેલાં સાતક વર્ષની દીકરી આડી ફરે. આખી વાતના પ્રાણ આયા છે, વીરવિખેર વાળ છે, લટુરિયા વાળ છે, ઉઘાડા પગ છે, તેજ તેજનો અંબાર. આમ હાથ કરી દીધો, ઘોડલી ઉભી, ડોકમાં માથું છે, લોહીના રેગેડા આવેલા, હટી જા દીકરી, મારે મોડું થાય તો નહીં હટું, હટી જા બેન, દીકરી હટી જા, તારે કઈ કામ છે? તો કામ છે, ત્યાં તો આડી ફરી છું. ઓ શું કામ છે? ત્યારે આ દેશની સાત આઠ વર્ષની દીકરીએ કીધું છે, બાપુ રણમેદાન જાઉં છું. હા રણમેદાન જાઉં છું બેટા. હા તો બાપુ એમ કરો ને, એમ ચાર પાંચ દીકરીઓ ઢીંગી પોતી રમીએ છીએ, રણમેદાનમાંથી પાછા આવો ને તે દુશ્મનનું માથું લેતા આવજો, મારે ઢીંગલા ઉપર ચડાવવું છે. હે કે રણમેદાનમાંથી પાછા આવો તો એ માથું લેતા આવજો, અહીં મારે ઢીંગલા ઉપર ચડાવવું છે. તે દી આ દેશના ક્ષત્રિય કીધું તું કે દીકરી જીવતો હોય તો લેતો આવીશ, નકર કોકની હારે મોકલી દઈશ, પણ તારા જેવી દીકરીઓ દુશ્મનના માથા લઈને ઢીગી પોતી રમશે ત્યાં સુધી મારા દેશનો વાળ વાકો નહીં થકે થઈ શકે. આ મારા દેશનો કોઈ દી વાળ વાકો નહીં થાય તારા જેવી જગદંબા જેવી દીકરીઓ. ઈ શક્તિના હું અને તમે ઉપાસક છે, ઈ શક્તિ જે અંદરથી આવે છે, બહારની વાત નથી, શક્તિ અંદર, એનું સમર્પણ છે. પછી દીકરીનું સમર્પણ, બેનનું સમર્પણ, પત્નીનું સમર્પણ અને માનું સમર્પણ. મારે આ કવિતાના અંતે એક પ્રસંગ કહીને મારા શબ્દોને વિરામ આપવા છે, આપો છે. પણ એ કાળ જાવી કારમીન પાણાન કાળ જાવી ધી કુપળું ફૂટે રે અને આબતરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે તો પછી તો પછી લેર આવે રત ના કર
સરસ છે. કાલ કરે કાલ કામ નું એમાં કઈ નો હાલ રે, અને મરવું જાણે મર જીવાને, એ તો રમતા તાલે રે. મૃત્યુ તો જન્મની સાથે જોડાણું છે, એનાથી માણા બિનો જીવી ન શકે કોઈ દિવસ. કવિ કે મૃત્યુ કઈ બહાર થી છે, હું તમે હારે લઈ આવ્યા છીએ. મૃત્યુ તો હે બહાર થી હોય તો એનો ડર હોય, મારી તમારે હારી આવ્યું એનો ડર શું હોય? કવિ મરવું જાણે મરજીવાને, એ તો રમતા તાલે, રમતા રમતા મૃત્યુને ભેટવું. મૃત્યુથી ડરવું નહીં, મૃત્યુથી બિના જ નથી કોઈ દિવસ. કે મરવું જાણે મરજીવાને, રમતા તાલે રે, તો પછી અંતવાદી નવ જાણતા રે, તો કે સંસાર ખોટો કે સપનું ખોટું, આમાં કઈ હુજ પડે નહીં રે. સંસાર ખોટો કે સપનું ખોટું, એક માણસને સપનું આવ્યું હતું કે હું પતંગિયો થઈ ગયો, અને પતંગિયો થઈ ગયા પછી એક ઝાડનું ફૂલ ઝાડનો છોડ હતો ને એની ઉપર જઈને પતંગિયો હોઈ ગયું, એને સપનું આવ્યું હું માણસ થઈ ગયો. તો આમાં સંસાર ખોટો કે સપનું ખોટું, હે ખુજ પડે નહીં રે. અને યુગ વિતાવન યુગની પણ જુઓ, સદિયું થઈ ગઈ રે, તો પછી મરમી પણ એનો મરમ ન જાણે, આ દુનિયાનો મરમી પણ એ એનો મરમ ન જાણે. આ તો કૌતુક કેવું રે, જીવે જીવે મોજ મારે, મોજ મારે, મોજ મારે. સંસાર ખોટો કે સપનું ખોટો, આમાં હુજ પડે નહીં રે. કે ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો, એ ગહન ગોવિંદો રે, પાછો હરિભક્તું ને હાથ વગો છે, એ તો પ્રેમ પરખંદો રે. રાફડા ચડી જાય માટે યુગો સુધી, અને તોય એની ઝાંખી ન થાય એવા પુરાણોમાં દાખલા છે આપણા. હે ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો, ગહન ગોવિંદો રે, અને હરિભક્તુને હાથ વગો છે, એ તો પ્રેમ પરખંદો રે. તો પછી આવા દેવને દીવો કે ધૂપ શું દેવો, પણ આવા
દીપ દેવ ને દીવો ધૂપ દેવો દિલ દઈ દેવું રે દીવે દીવે મોજ મારે મોજ મારે મોજ મારે મોજ મારે મોજ મારે મોજ મારે નથી બીઠાયા તો મોજ મારે તો ટીવી થાય આપણે આમાં બધા બેઠા કોને સારું નથી થવું કલ્પના કરો છો બધાને સારું થવું છે અને સારું થવું હોય તો પ્રયત્ન કરવાના છે ને કે ખરાબ તો છે આ લુગડાને ઉજલા કરવા હોય તો ધોવા પડે ને કે મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ છે ન ધોઈને મેલા થઈ જાય દિવાલને ઉજળી કરવી તો કલર કરવો પડે પણ મેલી કરવાનો કોઈ પ્રોગ્રામ છે બજારમાં મિત્રો હાવણા હાવણિયું ખરીદવા જવાય કચરો ન ખરીદવા જવાય એ તો વાલીએ નહીં એટલે એ તો એની મેલે મેલે હુયો આવે એ સાફ કરવું પડે નિશાન ચૂક માફ પણ નતાક નીચું નિશાન હે ઊંચો ન જીવી તો તને ક્ષમા છે હલકું હુકામ જીવજો પીપા પાપ ન કીજીએ તો પુન્ય કિયા સો બાર બહુ સરળ રસ્તો આપણા કવિઓએ આપણા ઋષિ મુનિઓએ અને અને જૈન શાસ્ત્રમાં તો કીધું છે કે ચારણ ઋષિ મુનિઓ ચારણોનો બહુ ઉલ્લેખ છે જૈન શાસ્ત્રમાં એનો મારે આપને એક પ્રસંગ પણ કહેવો છે બહુ સહન કર્યું છે હમણાં મને મીરાની વાત કરી ઝેરનો કટેરો રાણાએ મોકલ્યો મીરાએ પૂછ્યું આ ઝેર રાણાએ મોકલ્યો છે તો કે હા રાણો તો ઝેર જ મોકલે ને શું એને સમાધાન કર્યું હે હા હા બસ જીવનમાં જો સમાધાન કરી લ્યો તો બહુ જીવવાની મજા આવે રાણાએ ઝેર મોકલ્યું છે તો કે હા રાણો ઝેર જ મોકલે પણ રાણો તમને પાછો મળવાનો છે તો હા તો રાણાને એક સમાચાર તો આપજો ભગુભાઈ રોહડિયાનું કાવ્ય હમણાં જ એનું શરીર શાંત થયું હે એ જી રાણાજીને કેજો ફરી ઝેર મોકલે અને મીરાબારી કરે રે મનવાર ઝેરને જીરવવા જીવન મારો આવશે રે અને મારા આત્માને નો છે ઇતબાર હવે રાણાજીને કેજો ફરી ઝેર મોકલે રાણાની મનની મનમાં નો રે રાણાને કેજો હજી ફરી ઝેર મોકલે કારણ અરે રે ફેરો રે ફળે તો ફેરો કામનો અને નહીતર ફેરે રે ફેરે રે જાજો ફેર એક રે મે ફેરામાં મીરા બાજી ઉજલા રે અને એથી એને મીઠા લાગ્યા જે હવે રાણાજીને કેજો ફરી ઝેર મોકલે રે
ફેરો રે ફળે તો ફેરો કામ નો, ફેરે રે ફેરે જાજો ફેરો. રાણાજીને કેજો ફરી ઝેર નો. કે ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો, ગહન ગોવિંદો રે અને હરિભક્તુને હાથ વગો છે. પ્રેમ પરખંધો રે, પ્રેમનો જ ભૂખો છે ભાઈ, માત્ર પ્રેમ જોઈ, ભાવ જોઈ. એને પદાર્થોમાં પ્રેમ નથી, એને તો હૈયામાં પ્રેમ બહુ છે. સબરી મીઠા લાગ્યા બોલ, મીઠા લાગ્યા બોલ, કારણ એ જી એમાં તારી ભાવનાયણ મોલ. સબરી મને મીઠા લાગ્યા બોલ, સબરી મીઠા લાગ્યા બોલ, મીઠા લાગ્યા બોલ, એમાં તારી ભાવનાયણ મોલ. સબરી મને મીઠા લાગ્યા બોલ. બોરમાં ન કરશું સિત્તેર સિત્તેર વર્ષ સુધીની જે એની એકાગ્રતા હતી, એની રાહ હતી, એની વાટ હતી, એની જે ભાવના હતી ને, એને બોરને મીઠા કરી દીધી. તો પછી આવા દેવને એ દીવો કે ધૂપ શું દેવો, એને બસ દિલ દઈ દેવું રે, અને મોજ મારેવો, મોજ મારેવો. છેલ્લી કડી કે રામ કૃપા એને રોજ દિવાળી, એનો તો રંગ ના ટાણા રે, એ જેની ઉપર રામ કૃપા એને રોજ દિવાળી, અને એને રંગ ના ટાણા રે, અને કામ કરે એની કોઠી એ કોઈ દી, ખૂટે નહીં દાણા રે, જીવે જીવે કામ કરે એની કોઠીએ કોઈ દી, ખૂટે નહીં દાણા રે. તો દાન ગલગારી કે હવે આળસું થઈ નવ આવી તું ખોવું રે, જીવે જીવે મોજ મારે, મોજ મારે, મોજ મારે. કેતો ગોરી ચિતલ ની ચિતલ નું હું, આપડે સુંદરી એનું હું વખણાય ને ખબર નહીં, બિચારા ગીત ઉપડી ગયું આપડે, એમ દોઢે ચડી જાય ઘણી વાર. તો દાન અલગારી કે આળસું થઈ નવ ગાય તું ખોવું રે, જીવે જીવે મોજ મારે, મોજ મારે. પરમ પૂજ્ય મનુઆઈ દેવુઆઈ શું આપણે આનંદ કરાવ્યો ત્રણ ત્રણ દિવસ સુધી. કોઈ શબ્દોમાં વર્ણન થાય હરિભાઈ ગોહિલ અને એનો જે પરિવાર, જે પ્રેમ અને આપણું જે સ્વાગત કરી અને જે ભાવના વ્યક્ત કરે છે. આ આ સંપત્તિથી કોઈ દી મળે નહીં મિત્રો, આ રૂપિયેથી ન મળે, આ પૈસેથી ન મળે, આ તો અંદરનો ભાવ, જે શ્રદ્ધાનો ભાવ છે ને. જલન માત્રીની કવિતા મને ગમે છે કે તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી, તકદીર ખુદ ખુદાએ લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુષ્ય લખી નથી.
શ્રદ્ધાનો વિષય એમાં પુરાવાની સી જરૂર કુરાનમાં ક્યાંય પૈગંબરની સહી નથી. અને કેવા સુખને વિદાય આપીએ છે, પર્વતે ઘરેથી નીકળી નદી પાછી ફરીને. શું કવિતાઓ લખે, શું આપણે કવિઓ આપે છે, આ બધું અંદરથી મળે છે. દેવાનંદભાઈ, ભીખુભાઈ જોશી આપણા ધારાસભ્ય, આ બધા મામા છે, એબલ મામા છે, આ બધા હાકમ જેવામાં. એબલ મામા તો કાલ હતા અને એક પ્રસંગ હતો તો એ કીધું કલાકમાં હું આવું છું, હું છું આવી, હું ત્યાં ખાલી મારું ખોલ્યું જ જાય છે એમ કહેતા હતા. એટલે મને વાત યાદ આવી છે, કાલ તો હું ભૂલી ગયો હતો પણ આજ કહી દઉં. એક જણો નોકરી કરતો હતો એટલે શેઠે કીધું કે તમે ત્રણ દિવસ સુધી કેમ ન આવ્યા, તો સાહેબ આવી નહીં ગયો પણ મારો જીવ આવતો. તો કે તમારું જીવનું કામ નહોતું, તમારું કામ હતું અહીંયા. તો કે સાહેબ હું અહીંયા હોઉં, મારો જીવ અહીં ન હોય તો હું એમાં ફતે થાય કઈ, એમાં શું ફતે, શું ફતે હું થાય એમાં. આ બધા બહુ આ મૂકી મૂકીને આવ્યા છે. હે, એમાં હમણાં ચૂંટણીના દોર પૂરા ચાલે, જેમ ચંદ્રિકાબેન ને દેવાનંદભાઈ ને ભીખુભાઈ છે ને, લાખાભાઈ થોડોક ઈશારો કર્યો હતો ને ચૂંટણીનો, એટલે મને એમ થતું હતું એમ જરા એને નવાજીએ આપણે. હે, ચૂંટણીની વાત આવે આપણને સામાન્ય રીતે, એટલે આપણે આ બધી રાજકારણની વાતો આવે. એક રાજ એક એક ઉમેદવાર ચૂંટણી લુગડા પહેરી અને ચૂંટણી પ્રચાર કરવા ગયા હતા. હાઉ ગાય ચાવી ગયો લેંગો, જબ્બો તૂટેલો, કોણીઓ નીકળી ગયેલી. પ્રવચન કરતા એટલે ગામડાને માણા ફોણા બિચારા આમ મેજા માંડી માંડી કે આ સેવા કરવા આવ્યા હોય તો હોય. એક જણો કે સેવા કરવા નથી આવી, પહેર્યા હી નવા કરવા આવ્યા છે. ઈ પહેરાય તો આપણને પહેરાવા આવ્યા છે. જો કે આમાં તો બધાયનું આવ્યો. એક જણો ડોક્ટર પાસે ગયો કે સાહેબ મને કબજિયાત બહુ રહે છે, તો કાલ્યો આ દવા લઈ લો, જુલાબ લાગશે, સારું થઈ જાય. બીજે દી આવ્યો, સાહેબ મને અસર નથી. નહીં તો ના, આલ્યો આ ટેબ્લેટ ને તમને જુલાબ લાગશે. ત્રીજે દી આવ્યો, સાહેબ મને અસર નથી. નહીં તો ઘરે આલ્યો આ ગોળી, હવે તો ઠોર નહીં લાગે. હે, હવે તો ઠોર નહીં લાગે. પાંચમી દી આવ્યો, સાહેબ મને અસર નથી. નહીં તો શું ધંધો શું કરો છો? કે કલાકાર છું. ડાયરાના લોકસાહિત્યના. અરે ભલામણા વેલી વાત કરો ડોક્ટર, કે આલ્યો આ 20-25 રૂપિયા લોજમાં જઈને જમી આવો, પેટમાં કાંઈ નથી, જેનો જુલાબ લાગે આવ ભૂખે પેટે રાડું નાખી. હે, તમને ખબર હોય ને પેલા ભજન કાનો માત્ર વિના ભજન થતા, હવે કાનો માત્ર ચડી ગયા. કોણ ગાય તો કે ભગત, હું ગાવાના તો કે ભજન, દેવાનું હું તો કે મફત. પેલા તો ઘણા ઉભા કરતા ભજન, માકડ ઓછા કરવા વાળો થી ઉભા કરે ભજન. હો, જે બબે પાસમાં લઈ ગયા. અને એક ડોશી નો દીકરો, ડોશી માં કથા માનેલી, 20-25 રૂપિયા વપરાઈ ગયા. ગામમાં તો ડાયરો બેઠો રે, નવરી બજાર તો હોય જ, એ તો આદિકાળ થી હાલી જ આવે છે. ઓટા ઘાતા જોઈએ બેઠા બેઠા કે આ બસ 2:30 વાગે કેમ નીકળી છે? હવે એનો ટાઈમ 2:30 નો છે ને, 2:30 નીકળીને હાલે ફેરવી આવી જા તું ત્યાં જઈને. આવ્યું કર્યા કરે, એટલે કીધું ભજન કરો ભજન. તો કે ભાઈ અમારે દેવા કાંઈ ભગવાન હું અમારે કરવા, તો કે કાંઈ દેવું નથી, બાજુની મંડળી આવશે ગાવા વારે એને ઝીલવા વારે એના. એ તો કઈ આવો જાઓ વારે પાસે જુદા હોય. અમને અનુભવ છે ને લાખાભાઈ, છે ને અનુભવ આપણને, અમને અનુભવ છે. અમને નક્કી કરવાય બીજા આવે, પાછા તેડવાય બીજા આવે, પાછો પ્રોગ્રામ પૂરો થાય તે ત્રીજો ડાયરો હોય. આપણી પ્રેમજીભાઈ ક્યાં ગયા? તો કે એ કઈ દેખાણા નથી હો ભાઈ. હા, યોજાવાનો હતો ગમે. આ તો અમારા અનુભવની વાત છે. આ ઘરનો ડાયરો છે, રાજદેવી ધાબું છે, પેટ છૂટી વાત કરવામાં કઈ વાંધો નહીં. મોટર તેડવા આવે રોંઢે, પછી આપણે કે હવે મૂકવા મોટર આવશે, તો કે ભાઈ મોટર એ લાવે. પ્રેમજી ક્યાં ગઈ, મોટર ક્યાં ગઈ? તો હરી કાનજી હું કે ખબર, એ તો ભાઈ આવે તો ગઈ, મારા માસીને મૂકવા આવે. તો આવશે તો આવે તો આવે, ન કર ના પાડતો તો. આપણે થાકી 4-5 વાગી કેટલી જોવી, પછી અમે કે બસ મળે. હા બસ મળે, અહીંથી આમ સીધે સીધું બસ સ્ટેન્ડ આવી જાય. ત્યાં જાઓ તો બસ પડી જશે હોય, અને ત્યાં તબલા પેટી લઈને હાલીને જઈને પૂછીએ બસ તો બસ 8 વાગ્યું છે.
અને પછી બાકડે બેહી અને ઝોલા આવે, લાખાભાઈ નું માથું અહીંથી આવે, મારું માથું અહીંથી જાય, ફટકાઈને હામામ જોઈ લે, તમે છો તો કે હું જ છું, એ તો હું જ છું, તો વાંધો ને વળી કાંઈક બીજા બેસીને પીસમાં બે નથી ગયા ને ક્યાં મારી નાખે ને આપણને. હે, એટલે આમાં મેં કીધું બધા આવે કે રામ કૃપા એ રો દિવાળી રંગના ટાણા રે અને કમકે એની કોઠી જે કોઈ દી ખૂટે નહીં દાણા રે. પુરુષાર્થ કરવો, પવિત્ર પુરુષાર્થ. એ વ્રત ડોસી ખારવાની કતબરની એ દાદરો ચડતી ઉતરતી હતી અને માથે રેગેડ આવ્યા જતા હતા, માથે ટોપલાઈ અને રાસાયર જીવર્ચન મેઘાણીએ શબ્દ પ્રયોગ કર્યો છે મારે આપને કેવો છે. માણસે કીધું ડોસી ખારવાની બોલે અને રાષ્ટ્ર સાયરના મોઢામાંથી જે શબ્દો નીકળ્યા છે, હાય હાય, શું કીધું? હે માં, તારા પવિત્ર પુરુષાર્થને આ મેઘાણીની સો સો સલામ છે માં, સો સો સલામ છે. પુરુષાર્થ, પવિત્ર પુરુષાર્થ. ત્યાગીની તો જરૂરિયાત કેટલી હોય. પવિત્ર પુરુષાર્થ ની આ જન મેઘાણીના પ્રણામ છે, સલામ છે, મા સલામ છે. એ પાયામાં શક્તિ છે. એક પ્રસંગ કહી મારા શબ્દોને વિરામ આપું છું. બહુ સરસ પ્રસંગ હું ઘણી વાર કહું છું, મને જયારે કહું એટલો જ ગમે છે કે ભગવાન બુદ્ધ જે દી ઘર છે નીકળ્યા તેથી યશોધરાના પડખા એક જ વર્ષનો રાહુલ સૂતો હતો અને ભગવાન બુદ્ધ ને એક ઓસરીમાં એક ઘરમાં પાછું જોયું અને વિચાર આવ્યો કે રાહુલ કોણ, વાહ વિચારો રાહુલ નું કોણ, અને એને પડખું ફરું શું નીતિ તમને અસ્તિત્વ મદદો કરે. આહા, બુદ્ધને વિરાવો અહે જોવું અને પુત્રને પડખું ફરું, પડખું ફર્યું અને યશોધરાનો હાથ રાહુલ ઉપર પડ્યો અને હિંમત મળી ગઈ કે સંકેત ગયો કે એની પાછળ હું છું અને ભગવાન બુદ્ધ નીકળી ગયા. મિત્રો, પણ વર્ષોથી જે બુદ્ધત્વ પ્રાપ્ત કરી અને જ્યારે પોતાને ગામ આવે છે, મારે કેવું છે કે સમગ્ર ચારકતીના ઉપાસક એમ છે આદિકાળ. આપણે શક્તિ માના ઉપાસક છે, માં પરમ પરમ શક્તિ, એના અમે ઉપાસક છીએ. આપણે મારે આ કર પ્રસંગ છે. પછી બુદ્ધત્વ પ્રાપ્ત કર્યું અને પોતાને ગામ જયારે આવે ત્યારે પટ્ય આનંદને કહે છે, આનંદ હા આપણાનું ગામ આવે છે મારો પુરવાનું, તો મારી સાથે કદાચ દુર્વ્યવહાર કરે તો તું વચ્ચે નહીં પડતા હો. ગામમાં આવ્યા માણસ હળી કાઢી યશોદરાની પાસે જઈ અને કહે છે, યશોદરા ત્યારે શું કરે, ચાંદીના પતરા જેવા વાળ છે, ક્યારે દીવો કરી જન કરે છે, બુઢી થઈ છે. માણસે જઈને એટલું કીધું, ભગવાન બુદ્ધ છે જવાબ ના આપ્યો. બીજી વાર કીધું, તમે કહું છું ભગવાન થાય, જવાબ ના આપ્યો. ત્રીજી વાર કીધું, તારી યશોદરા એટલું બોલે છે જોઈને, કોણ બુદ્ધ, કોણ બુદ્ધ, કે તમે બુદ્ધને નથી, તમને રાતે વ્યક્તિ છોડી વહી ગઈ એ આપણા ગામમાં આવી છે. અને યશોદરા પૂરો એક બાજુ મૂકીને આવેલા છે કે એ વ્યક્તિ જો મળે તો એટલે જો અમને બુદ્ધ મૂકીને વ્યા ગયા છે, અમે બુદ્ધ મૂક્યા બીજો જવાબ નથી આપ ક્યાં શકી. ત્રીજો પ્રશ્ન, ઘરમાં જો રાહુલ વિહવર નથી, ભગવાન બુદ્ધ નથી જવાબ શીખ્યા. અને મેં યુવાનો પાસે સાંભળ્યું, મિત્રો, કે બુદ્ધ ના ગેઠેથી ધરતી મંડી કરવા ભાઈ શબ્દ કલી, મને ભિક્ષા મારે મોડું થાય છે. એ વખતે યશ બોલી છે,
કે તમે મને સુકી સુતી બીન અરધી વ્યાગી એના કરતા જગાડી હોત ને તો ઉત્સાહ દઈ જ રવાના કરત કે પાછો તારે ધક્કો થતા.